નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ગઈ વખતે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીતનું પહેલું જે સૂત્ર હતું એનો દાખલો ભણ્યો હતો. આજે સૂત્ર નંબર બે, બીજું સૂત્ર જે તમને મેં લખાવ્યું હતું એ સૂત્રથી સહસંબંધાંક કેવી રીતે લાવવો એનું આજે આપણે એક્ઝામ્પલ જોઈશું. બીજા સૂત્રમાં મેં તમને નોંધ લખાવી હતી કે એક્સ અને વાયની જે કિંમત આપેલી હોય એમાં સૌ પ્રથમ જે કિંમત હોય એકથી ત્રીસ હોય તો પહેલું સૂત્ર, જો ત્રીસથી મોટી રકમ આપેલી હોય તો બીજું અથવા તો ત્રીજું કોઈ પણ એક સૂત્ર વાપરી શકો. બીજા સૂત્રની અંદર મેં તમને એવું કીધું હતું કે એક્સ બાર અને વાય બાર જે તમે લાવો એક્સ અને વાય ઉપરથી, એક્સ બાર અને વાય બારની કિંમત જો પૂર્ણાંક આવે તો તમારે બીજા નંબરનું સૂત્ર વાપરવાનું. જોઈએ આપણે એક્ઝામ્પલ. અહીંયા એક્સ અને વાયની કિંમત આપેલી છે, એમાં અમુક કિંમતો ત્રીસ કરતાં મોટી છે માટે પહેલું સૂત્ર આપણે નહીં વાપરીએ. સૌ પ્રથમ એક્સ અને વાયનું શું કરવાનું, ટોટલ મારી દઈશું આપણે, એટલે એક્સનું ટોટલ 180, વાયનું ટોટલ 132 છે. એક્સ બારનું સૂત્ર આપણે અગાઉના થોડોમાં ભણ્યા છીએ, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ અપોન એન, સિગ્મા એક્સ એટલે એક્સનું ટોટલ 180 ભાગ્યા 6. 6 ક્યાંથી આવ્યા તો કે ભાઈ આ રકમ કેટલી છે ગણી લેવાની, તો કે 6 રકમ છે, 180 ભાગ્યા 6 એટલે 30 જવાબ આવશે, એટલે એક્સ બાર 30 આવ્યો. વાય બારનું ટોટલ મારીશું તો 132 હતા, તો વાય બારનું સૂત્ર આવે સિગ્મા વાય અપોન એન એટલે 132 ભાગ્યા 6 એટલે આન્સર આવશે 22. હવે તમે અહીંયા જુઓ કે એક્સ બાર અને વાય બાર બંનેની વેલ્યુ પૂર્ણાંકમાં આવે છે, એક પણ કિંમત પોઈન્ટમાં નથી આવતી, એનો મતલબ કે આપણે બીજા નંબરનું સૂત્ર વાપરીશું. બીજા નંબરનું સૂત્ર વાપરવા માટે તમારે બહુ બધી ગણતરી કરવી પડશે. પહેલું ખાનું બનાવવાનું એક્સ માઇનસ એક્સ બાર, બીજું ખાનું બનાવવાનું વાય માઇનસ વાય બાર, ત્રીજું ખાનું બનાવવાનું એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર એટલે કે બંને જોડે, એના પછીનો આવશે એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર અને વાય માઇનસ વાય બારનો સ્ક્વેર. એક્સ બારનો આન્સર આવ્યો તો 30, તો જે એક્સ માઇનસ એક્સ બારનો ખાનું હોય ત્યાં ઉપર એક્સ બારનો આન્સર મૂકી દેવાનો 30, વાય માઇનસ વાય બારનું ખાનું હોય ત્યાં વાય બારનો જે જવાબ હતો એ 22 ત્યાં મૂકી દઈશું. એક્સ માઇનસ એક્સ બાર કેવી રીતે લાવવાનો, ખાસ સમજો, એક્સની જે વેલ્યુ આપેલી હોય એમાંથી એક્સ બાર એટલે કે 30 આ બધી કિંમતોમાંથી 30 માઇનસ કરવાના. 24માંથી 30 જાય એટલે માઇનસ 6, 26માંથી 30 જાય એટલે માઇનસ 4, 32માંથી 30 જાય એટલે 2, 33માંથી 30 જાય એટલે 3, 35માંથી 30 જશે એટલે 5, 30માંથી 30 જાય એટલે 0. પછી તમારે આ ખાનાનું ટોટલ મારી દો તો આ ખાનાનું ટોટલ હંમેશા 0 જ આવવું જોઈએ, એ સિવાય બીજું કોઈ પણ વેલ્યુ આવી જોઈએ નહીં. એક્સ માઇનસ એક્સ બારનો ટોટલ 0 થવું જોઈએ. 6 અને 4 10 એટલે માઇનસ 10, 3 ને 2 5 ને 5 10 એટલે 0. એવી રીતે વાય માઇનસ વાય બાર પણ તમે લાવી શકો. વાય બારનો આન્સર 22 હતો એટલે વાયની જે વેલ્યુ હોય એમાંથી બધામાંથી 22 માઇનસ કરશું. 27માંથી 22 જાય 5, 24માંથી 22 જાય 2, 22માંથી 22 જાય 0, 20માંથી 22 જાય માઇનસ 2, 15માંથી 22 જાય માઇનસ 7, 24માંથી 22 જાય એટલે 2. આનો પણ તમે સરવાળો કરશો એટલે જવાબ આવવો જોઈએ 0. એના પછીનું ખાનું આવે એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર. એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર એટલે આ બંને જે ખાના છે એનો ગુણાકાર કરીશું. આ બંનેનો ગુણાકાર 6 પંચા 30 માઇનસ 3, યાદ રાખજો માઇનસ પ્લસ માઇનસ થાય. 4 ગુણ્યા 2 માઇનસ 8, 2 ગુણ્યા 0, 3 ગુણ્યા 2 એટલે માઇનસ 6, 5 સિત્તા 35 એટલે માઇનસ 35, 0 ગુણ્યા 2 એટલે 0. આનો સરવાળો મારશો કારણ કે બધા જ માઇનસ છે. જો અમુક રકમ માઇનસ હોય ને અમુક રકમ પ્લસ હોય તો જે પ્લસ હોય એનું ટોટલ અલગ કરવાનું, માઇનસનું ટોટલ અલગ કરવાનું, પછી બંનેની બાદબાકી કરવાની. અહીંયા જે સરવાળો આવે છે બધાનો સરવાળો માઇનસ 79 છે, કારણ કે નિશાની માઇનસ છે એટલે જવાબ માઇનસમાં આવશે. એક્સ માઇનસ એક્સ બાર કેવી રીતે લાવવાનો, તો કે આ એક્સ માઇનસ એક્સ બારનું જે ખાનું છે એમાં બધાનો વર્ગ કરીશું. કોઈ પણ માઇનસ રકમ હોય અને એનો તમે વર્ગ કરો તો જવાબ પ્લસમાં આવે. 66 36, 44 16, 2 2 4, 3 3 9, 5 5 25, 0 નો વર્ગ 0 થશે. પછી આનો સરવાળો મારો એટલે 90 થશે. એના પછી છેલ્લું ખાનું બનાવવાનું વાય માઇનસ વાય બારનો સ્ક્વેર, એટલે વાય માઇનસ વાય બાર છે એનો પણ વર્ગ કરશું. 5 નો સ્ક્વેર 25, 2 નો વર્ગ 4, 0 નો વર્ગ 0,
माइनस बे नो वर्ग चार सीतु सीतु ओगन पचास और बे नो वर्ग चार आ खाना नो टोटल मारसो एटले जवाब आवशे छियासी। सौ प्रथम आटला खाना तमारे बनावा पड़शे। फरीथी जोई लईए x माइनस x बार कई रीते लावानो, तो के आ x नी जे किंमत होय एमां बधामांथी 30 माइनस करवाना, दाखला तरीके 24 मांथी 30 जाय तो माइनस 6 आ रीते। પછી આ ખાનાનું અને આ ખાનાનું ટોટલ હંમેશા જીરો જ થવું જોઈએ, જીરો ના થાય તો સમજી લેવાનું કે તમે કંઈક ભૂલ કરી છે। x માઈનસ x બાર y માઈનસ y બાર આ બંનેનો ગુણાકાર કરવાનો, આમાં બી બધી રકમ માઈનસ છે એટલે માઈનસ આવે, જો અમુક રકમ પ્લસ હોય તો પ્લસ માઈનસ કરવા પડશે। x માઈનસ x બાર નો સ્ક્વેર તો કે આનો જે છે એનો વર્ગ કરશું, y માઈનસ y બાર લાવવા માટે આ જે રખાનું છે એનો વર્ગ કરીને પછી બધાનું ટોટલ મારી દઈશું। હવે મેં તમને જે સૂત્ર લખાવ્યું તે પ્રમાણે r બરાબર x માઇનસ x બાર y માઇનસ y બાર ભાગ્યા વર્ગમૂળમાં x માઇનસ x બાર નો સ્ક્વેર y માઇનસ y બાર નો સ્ક્વેર, સિગ્મા x માઇનસ x બાર ને y માઇનસ y બાર નો સરવાળો એટલે x માઇનસ x બાર ના ખાનામાં જવું પડે તમારે, એનું ટોટલ કેટલું થશે તો કે માઇનસ 79 હતા અહીંયા મૂકી દીધા, માઇનસ હોય તો માઇનસ મૂકવાનું। x માઇનસ x બાર જે છે એનો વર્ગ નું ટોટલ આવ્યું છે 90 એટલે અહીંયા 90 મૂક્યા છે, y માઇનસ y બાર નો સ્ક્વેર છે એનું ટોટલ છે 86। આ જે રકમ છે ફરીથી જેમ છે એમને બધું મૂકી દઈશું, આ બંનેનો ગુણાકાર કરો 90 ગુણ્યા 86 એટલે જવાબ આવશે 77 40। 77 પછી ફરીથી એના પછીના સ્ટેપમાં 79 એમને મૂકી દઈશું, 77 40 નું વર્ગમૂળ કાઢશો એટલે 87.98 આવશે। આ બંનેનો તમે ભાગાકાર કરશો એટલે જવાબ આવશે 0.90, અહીંયા માઇનસની નિશાની છે એટલે અહીંયા ફરજિયાત તમારે જવાબ માઇનસ મૂકવો પડે, માટે સહસંબંધક r બરાબર તમારો આન્સર આવશે 0.90। એટલે આ જે બીજા નંબરનું સૂત્ર હતું એ તમારે ક્યારે વાપરવાનું કે જ્યારે x બાર અને y બાર પોઈન્ટમાં ના આવે એટલે કે પૂર્ણાંકમાં આવે। ગણતરી કરવા માટે તમારે આટલા ખાના એટલે કે ટોટલ 1 2 3 4 5 ખાના બનાવવા પડશે। ખાસ ધ્યાન રાખજો આ x માઇનસ x બાર ને y માઇનસ y બાર નું ટોટલ હંમેશા જીરો થવું જોઈએ, પહેલા એ ચેક કરી લેવાનું પછી આગળના ખાના બનાવવાના। ઓકે, આશા રાખું મિત્રો કે તમને જે બીજા નંબરનું જે પણ સૂત્ર મેં સમજાવ્યું છે એ તમને આવડી ગયું હશે। હવે તમને જે વિડીયો મોકલવામાં આવ્યો હોય તેનો મહેરબાની કરીને લાઈક કરજો, શેર કરજો અને એને સબસ્ક્રાઈબ કરજો।